ignore જે દેખાઉં છું. Like I just woke up like an hour ago. 1 કલાક પહેલાં જ ઉઠેલી છે. આજે શેઝવાન નૂડલ બનાવવાની છું. તો ઇટ્સ લાઈક કોમન છે બનાવવાનું, પણ હું કેવી રીતે બનાવું એ મારે શેર કરવું હતું. સો હા, હિયર યુ ગો. એન્ડ આ વિડીયો ગુજરાતીમાં શૂટ કરવાની છું. સો હોપફુલી હું બધું ગુજરાતીમાં બોલું. તો હું આ લાવેલી હતી આગળ, ને એમાંથી 3, એકમાં 4 આવે, એમાંથી 3 બનાવેલા છે. એક જ નંબર છે. તો એટલું બનાવવા પાણી ગરમ કરવા મૂકી દીધું. એમાં નૂડલ્સ બોઇલ કરી એન્ડ હવે હું મારા વેજીસ કટ કરીશ. સો નૂડલ્સ માટે હું યુઝ્યુઅલી વેજીસ લાઈક લાંબા અને ઊભા કટ કરું. સો યા, નૂડલ્સ નાખવામાં એનો પાવડર છે એ હમણાં નથી નાખવાનો, ખાલી નૂડલ્સને બોઇલ કરવાના છે. એન્ડ હવે આ કટ કરીએ. સો ગ્રીન પેપર, શિમલા મિર્ચ એક આપી છે, ઓરેન્જ પણ છે પણ એક કાઇન્ડ ઓફ લાઈક ઓછું થવા લાગ્યું છે સાઈડ પરથી, તો એને છેલ્લે કાપીશું. પહેલાં ઓનિયન કાપીશું. નૂડલ્સ ગરમ થઈ ગયા છે, થોડાક જ છે, બહુ વધારે નથી. એવું છે કે એકદમ ઓછા નૂડલ્સ છે. સો મારી પાસે સેમ પેક છે બીજું, તો એમાંથી એક એડ કરીશ. ત્રણ 4 ચમચી તેલ, તો આઈ થિંક તેલ ગરમ થઈ ગયું છે. સાદું લસણ ને મરચાંનો મસાલો છે, તો હું એ નાખીશ 1 ચમચી જેવું. એક ચમચી જીરું, કાંદાને થોડી વાર સાંતળવા દેવાનું, અને પછી આપણે આ નાખીશું શિમલા મિર્ચી. કાંદો સાંતળવા મૂકેલો છે, ત્યાં સુધીમાં નૂડલ્સમાં જે પાણી છે એ કાઢી લેવાનું. થોડોક ચડવા લાગ્યો, તો આપણે આ નાખી દઈશું. આ મરચું નાખી દઈએ પછી થોડીક વાર એને ચડવા દેવાનું. તો આપણે એને ચડવા દઈશું જરાક વાર.
ગ્રીન પેપર ને બેલ પેપર રેડ પેપર જે હોય જે શિમલા મરચું છે તે એકદમ વધારે ચડેલું હોય ને તો બહુ પોચું પોચું થઈ જાય, તે મને નથી ગમતું. તો હું ધીમી જેવું કાચું રવા દઉં. અને આઈનો આ શેઝવાન નૂડલ છે તો એનો મસાલામાં ઓલરેડી શેઝવાનનું પેલું હોય, તો મને શેઝવાન ચટણી આ મારી જે રેગ્યુલર શેઝવાન ચટણી ચિંગ્સની આવે એ વાપરું છું. અને આ ગ્રીન ચીલી સોસ છે જે પણ ચિંગ્સનો છે, મારા ઘરે ઓલરેડી હતું, તો હું એ બંને થોડું થોડું એકાદ ચમચી જેવું નાખીશ કેમ કે મને સ્પાઇસી ખાવાનું બહુ જ ગમે છે. અત્યારે મેં થોડુંક જ નાખેલું છે, અને વધારે છે, થોડું ચડાવી દઉં છું, મિક્સ કરી દેવાનું બરાબર. અને હવે આપણે આ ચિંગ્સનો મસાલો નાખીશું. નૂડલ્સ જે નીકળતા નથી એ નાખીશું. અને બરાબર મિક્સ કરી દેવાનું. થોડી વાર એકદમ નૂડલ્સ ઓલરેડી ચડી ગયેલા છે અને વેજીસ પણ આપણે આગળ ચડાવેલા હતા, એટલે એકદમ થોડી વાર માટે આને ગેસ પર રહેવા દેવાનું. અને ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે, મીડિયમ ઓર લો. તો કેચઅપ હું યુઝ્યુઅલી નથી નાખતી, પણ આજે એકદમ થોડો નાખીશ. લાઈક should be fine. નૂડલ્સ પણ ચડી ગયેલા છે, બરાબર પકી ગયેલા છે, વેજીસ પણ ચડેલા હતા. અને હવે આપણે ગેસને બંધ કરી દઈએ એન્ડ તમારા નૂડલ્સ ઇઝ રેડી. આપણે નાનો ડેમો કરીશ. હવે મેં કેચઅપ સાથે દિવસ ટ્રાય નથી કર્યા. આટલો કેચઅપ નાખ્યો તો બી સ્પાઇસી છે. આટલું ખાઈ તો બી સ્પાઇસી લાગતું છે, આખું ખાવા તો ખબર નહીં હોતું હોય, પણ આઈ લાઈક સ્પાઇસી. So yeah, that was my recipe. Sorry, that was my recipe. If you like this video, then hit the like. If you didn't like, then do the thumbs down. And if you think this was useful, then share it with your friends and family. And I've been like અત્યારે લોકડાઉનમાં ખાસું એવું બનાવતી છું ને, લાઈક એટલું બધું પણ નહીં, પણ સારું એવું બનાવતી છું. તો મને કહો કે જો તમારે રેસીપી જોવી હોય, હું એકદમ ફ્રેન્કી એકદમ મસ્ત બનાવતા શીખી ગઈ છું, મંચુરિયન, પાઉંભાજી. તો યા કોમેન્ટમાં કહો તમારે જો નવી રેસીપી ઓર કોઈ સ્પેસિફિક રેસીપી જોવી હોય. એન્ડ ધેટ્સ ઇટ. હું તમને જોઈશ નેક્સ્ટ વિડીયોમાં. આવજો. બિકોઝ આ વર્ડ મને બહુ ગમે છે, આઈ સ્ટાર્ટેડ શૂટિંગ અગેન. તો હવે આપણે આ નૂડલ્સનો લુપ્ત ઉઠાવીશું.